અસલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 11 વિષય સમાજશાસ્ત્ર, પ્રકરણ 4 સામાજિક પ્રક્રિયાઓ અને સામાજિક પરિવર્તન. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણા ચેપ્ટરનું 5મો ભાગ જોઈ રહ્યા છે, એની સમજૂતી મેળવીશું. અગાઉના વિડીયોમાં આપણે સામાજિક આંતરક્રિયાના લક્ષણો વિશે માહિતી મેળવી હતી. ત્યારબાદ સામાજિક આંતરક્રિયાના જે સ્વરૂપ છે અથવા પ્રકાર, તો આંતરક્રિયાના પ્રકારો એમાં પહેલું સહકાર. પહેલો પ્રકાર જે છે આંતરક્રિયાનો, સહકાર, એના વિશે માહિતી મેળવી હતી. સહકારના બે પ્રકારો, પ્રત્યક્ષ સહકાર અને પરોક્ષ સહકાર વિશે માહિતી મેળવી હતી. હવે આજે આપણે જોઈએ બીજો પ્રકાર છે આંતરક્રિયાનો, સ્પર્ધા. તો સ્પર્ધા આંતરક્રિયાનું એવું સ્વરૂપ છે જેમાં બે કે તેથી વધુ પક્ષોનું ધ્યેય એક જ હોય છે. બે પક્ષો હોય એનું ધ્યેય એક જ હોય છે, પરંતુ દરેક પક્ષ બીજા પક્ષની પહેલાં ધ્યેય પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરે છે. બંને પક્ષો એકબીજાને ધ્યેય પ્રાપ્તિમાંથી બાકાત રાખીને ધ્યેય પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે છે. દાખલા તરીકે બોર્ડની પરીક્ષામાં પ્રથમ આવવાની સ્પર્ધા, બરાબર. બે પક્ષો અને બંને પક્ષો કે વિદ્યાર્થીઓ છે, બરાબર, અને દરેકે દરેક વિદ્યાર્થી એવું ઈચ્છે કે હું બોર્ડમાં પ્રથમ આવું, બરાબર. અને બીજું એક એક્ઝામ્પલ આપણે જોઈએ તો આ ચિત્રમાં તમે જોઈ શકો છો દોડની કોમ્પિટિશન છે, બરાબર. તો દોડની સ્પર્ધામાં સ્પર્ધકો પોતાના ધ્યેયને લક્ષ્યમાં રાખીને સ્પર્ધામાં ઉતરે છે. જ્યારે ધ્યેયની અછત હોય કે મર્યાદિત સંખ્યા હોય અને તે મેળવનાર વ્યક્તિ કે જૂથો વધારે હોય, ત્યારે સ્પર્ધા ઉદ્ભવે છે. સ્પર્ધા એ સંઘર્ષનું સુધારેલું સ્વરૂપ છે. સ્પર્ધા અને સંઘર્ષ એક જ છે, પણ સ્પર્ધા એ સંઘર્ષનું સુધારેલું સ્વરૂપ છે. સ્પર્ધા માટે નિયમો હોય છે, સંઘર્ષ માટે કોઈ નિયમો હોતા નથી. જો નિયમોનું ઉલ્લંઘન થાય, એટલે કે જો વ્યક્તિ નિયમોનું પાલન ન કરે, બરાબર, નિયમ ભંગ કરે, તો તે સ્પર્ધા રહેતી નથી. શેમાં પરિણમે છે? સંઘર્ષમાં પરિણમે છે. દાખલા તરીકે ચૂંટણી લડતા પક્ષના ઉમેદવારો. હવે સમાજશાસ્ત્રી ફેરચાઇલ્ડ છે, તેઓ કહે છે કે સ્પર્ધા એટલે ઓછી વસ્તુઓના ઉપયોગ કે અધિકારો માટે કરાતા પ્રયત્નો. ઓછી વસ્તુના ઉપયોગ કે અધિકારો માટે કરાતા પ્રયત્નો. દાખલા તરીકે વર્લ્ડ કપની ટીમનું અહીંયા ઉદાહરણ આપ્યું છે કે વર્લ્ડ કપ, વિશ્વકપ મેળવવા માટે ક્રિકેટ ટીમ, વિશ્વકપ તો એક જ હોય છે, બરાબર, જે જીત વિજેતા ટીમ હશે, જીતનારી ટીમ હશે, વિનર હશે, એને જ વર્લ્ડ કપ મળશે, બરાબર. એટલે વિશ્વના દેશોની જે બધી જુદી જુદી ટીમો છે, બધા જ દેશોની જુદી જુદી ટીમો, તો એ બંને વચ્ચે શું થાય છે? કોમ્પિટિશન થાય છે, સ્પર્ધા થાય છે. વર્લ્ડ કપ એક જ છે અને એના માટે પ્રયત્ન કરે કે જે સારું રમે, શ્રેષ્ઠ રમે, બરાબર, તેને વર્લ્ડ કપ પ્રાપ્ત થશે, બરાબર. હવે જોઈએ આપણે સ્પર્ધાના પ્રકાર. તો સ્પર્ધાના બે પ્રકાર છે. પહેલું છે પ્રત્યક્ષ સ્પર્ધા અને બીજું છે પરોક્ષ સ્પર્ધા. તો પ્રત્યક્ષ સ્પર્ધામાં જોઈએ તો હરીફો મોઢા મોઢનો સંપર્ક ધરાવતા હોય છે કે એકબીજા સાથે ડાયરેક્ટલી કોન્ટેક્ટમાં આવતા હોય છે, બરાબર, અને ભૌતિક રીતે નિકટ હોય છે. તેઓ એકબીજાના હરીફથી સભાન હોય અને નિયમોથી આધીન રહી પરસ્પર એકબીજા પહેલાં ધ્યેય પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે, તેને પ્રત્યક્ષ સ્પર્ધા કહેવાય છે. કે જે પ્રત્યક્ષ સ્પર્ધા હોય છે એમાં જે કોમ્પિટિટર છે, હરીફ છે, તો એ એકબીજાને ઓળખતા હોય છે, એકબીજા સાથે રૂબરૂ સંપર્ક ધરાવતા હોય છે, એકબીજાની સાથે હોય છે અને સભાન હોય છે, એકબીજાથી એ સજાગ હોય છે અને નિયમોમાં રહીને તેઓ એકબીજાથી પહેલાં પોતાનું જે ધ્યેય છે, ગોલ છે, એ પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરતા હોય તો તેને પ્રત્યક્ષ સ્પર્ધા કહે છે. દાખલા તરીકે દોડની સ્પર્ધા, બરાબર ને. દોડની સ્પર્ધા હોય તો ત્યારે દરેક વ્યક્તિને પ્રથમ આવવું હોય છે,
દરેક હરીફ એકબીજાની સાથે હોય છે, બરાબર સભાન હોય છે, સજાગ હોય છે અને દોડની હરીફાઈના નિયમો હોય છે અને તે મુજબ તેઓ પોતાનું ધ્યેય પ્રાપ્ત કરવા માટે એટલે પ્રથમ ક્રમ મેળવવા માટે સ્પર્ધા કરતા હોય છે. બીજું જોઈએ અને એવી જ રીતના વર્ગખંડની વાત, કે તમે હમણાં 11મા ધોરણમાં છો અને પ્રથમ નંબર આપણે ઈ લર્નિંગ દ્વારા શિક્ષણ મેળવી રહ્યા છીએ. હવે જ્યારે એક્ઝામ આવશે તો બધાને જ એવું હોય કે મારો આગળ નંબર આવે, બધા જ વિદ્યાર્થીનીઓને એવું હોય, વિદ્યાર્થીઓને બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એટલે કે તમે આગળ નંબર લાવવા માટે પ્રયત્ન કરતા હોવ છો તો એ પણ શું થઈ ગયું? સ્પર્ધા. હવે બીજું જોઈએ પરોક્ષ સ્પર્ધા. તો પરોક્ષ સ્પર્ધામાં હરીફો એકબીજાથી પરિચિત હોતા નથી અને મોઢામોઢ એટલે કે રૂબરૂનો સંપર્ક હોતો નથી, તેમજ પરસ્પરની હાજરીથી એ લોકો સભાન હોતા નથી, છતાં એકબીજા પહેલાં ધ્યેય પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરે તેને પરોક્ષ સ્પર્ધા કહેવામાં આવે છે. દાખલા તરીકે બજાર અથવા હરીફાઈ. બજારમાં તમે જુઓ ઘણી બધી એક જ જાતની ઘણી બધી વેરાયટી મળે છે. દાખલા તરીકે ટૂથપેસ્ટ છે, પાવડર છે, શેમ્પૂ છે, સાબુ છે, કપડાં છે. છે તો કપડાં કેટલી બધી વેરાયટી એમાં જોવા મળે, બરાબર. એવી રીતના ટૂથપેસ્ટ છે, કોઈ પણ વસ્તુ તમે લઈ લો, બરાબર. તો એ જે ઉત્પાદન કરનાર વ્યક્તિ છે એકબીજા સાથે અજાણ છે, બરાબર. તો એને કહીશું પરોક્ષ સ્પર્ધા. એવી જ રીતના કે કોઈ ગવર્મેન્ટની ભરતી આવે તો એમાં નોકરી મેળવવા માટે પરીક્ષા આપવાની હોય તો એ પરીક્ષા આપવા માટે જે ઉમેદવારો પરીક્ષા આપે છે, બરાબર ને, તો એ થઈ ગઈ પરોક્ષ સ્પર્ધા. ચાલો તો હવે જોઈએ ત્રીજું, આંતરક્રિયાનો ત્રીજો પ્રકાર જોઈએ, સંઘર્ષ. તો જ્યારે બે કે તેથી વધુ પક્ષો એક જ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે પ્રયત્નો કરતા હોય અને તેમાંનો દરેક પક્ષ સામા પક્ષની ઈચ્છા વિરુદ્ધ જઈને પણ તેને ધ્યેયથી વંચિત રાખવા કે અંકુશમાં લેવા કે નુકસાન પહોંચાડવા કે તેનો નાશ કરવા પ્રયત્ન કરે તેને સંઘર્ષની પ્રક્રિયા કહેવામાં આવે છે. કે અહીંયા પણ બે પક્ષો છે અથવા બેથી વધારે પક્ષો અને બંનેનું ધ્યેય એક જ હોય અથવા દરેક જૂથનું ધ્યેય એક જ હોય અને એને મેળવવા માટે એ લોકો એ પ્રયત્ન કરતા હોય છે અને દરેકે દરેક પક્ષ સામા પક્ષની ઈચ્છા વિરુદ્ધ, કે જે સામેવાળું પક્ષ છે એનાથી વિરુદ્ધમાં જઈને એને ધ્યેયથી વંચિત રાખવા કે અંકુશમાં લેવા માટે એને નુકસાન પહોંચાડવા કે એનો નાશ કરવાનો પણ પ્રયત્ન કરે તો તેને સંઘર્ષ કહેવામાં આવે છે. દાખલા તરીકે સત્તા મેળવવા માટે ચૂંટણી સંગ્રામ જે થાય છે, ઇલેક્શન સંગ્રામ, બરાબર ને. હવે મેકાઈવર અને પેજ નામના સમાજશાસ્ત્રી તેઓ કહે છે કે જ્યારે માનવીઓ એક જ કે અછત ધરાવતા ધ્યેયો પ્રાપ્ત કરવા માટે એકબીજાનો મુકાબલો કરે, એકબીજાને નુકસાન કરી સામસામે આવે ત્યારે તેને સામાજિક સંઘર્ષ કહેવાય છે. દાખલા તરીકે જ્ઞાતિ સંઘર્ષ. કે મેકાઈવર અને પેજ નામના સમાજશાસ્ત્રી કહે છે કે માનવીઓ એક જ ધ્યેય, એમનું એક જ ધ્યેય હોય કે અછત ધરાવતું ધ્યેય હોય તેને પ્રાપ્ત કરવા માટે એકબીજા સાથે મુકાબલો કરે, એકબીજાને નુકસાન પહોંચાડે, એકબીજાની સામસામે આવી જાય તો તેને સામાજિક સંઘર્ષ કહેવામાં આવે છે. ટૂંકમાં સંઘર્ષ એક જ ધ્યેય પ્રાપ્તિ માટે બે પક્ષો વચ્ચેની પરસ્પરની વિરુદ્ધની પ્રવૃત્તિ છે. એટલે ધ્યેય તો એક જ છે પણ એકબીજાને નુકસાન પહોંચાડીને એ ધ્યેય પ્રાપ્ત કરવું એટલે એ સંઘર્ષમાં પરિણમે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો વિડીયો છે અહીં પૂર્ણ થાય છે.